નીટ 2019માં એક સિન્ડ્રોમ કીધું ફ્રેજાઇલ એક સિન્ડ્રોમવાળું, એમાં માઇક્રો ઓર્ગેડિયમ નહીં હોય, FMR1 જીન, મેન્ટલ રિટાર્ડેશન, લાર્જ ઇવર્ટેડ ઇયર્સ. ઓકે, લાર્જ ઇવર્ટેડ ઇયર્સ આ થઈ ગયું. ઓકે, પછી પ્રિડોમલી ઓસ્ટિયોબ્લાસ્ટિક સેકન્ડરી આર સીન. ઓસ્ટિયોબ્લાસ્ટિક સેકન્ડરી કેમાં જોવા મળશે? દેટ ઇઝ સીન ઇન ધ પ્રોસ્ટેટ કેન્સર. ઓકે, પ્રોસ્ટેટ કેન્સર એમાં પ્રિડોમિનન્ટલી ઓસ્ટિયોબ્લાસ્ટિક સેકન્ડરી જોવા મળશે પ્રોસ્ટેટમાં. ઓકે, બ્રેસ્ટ નહીં, ઓસ્ટિયોબ્લાસ્ટિક કે દેટ ઇઝ પ્રોસ્ટેટ. પછી આ દેખાય છે પેશન્ટ મોસ્ટ લાઇકલી ફિઝિકલ ડાર્ક ટેન ડિપોઝિટ, અવોઇડિંગ સન એક્સપોઝર, લીવર માઇક્રોસ્કોપી. આ જોઈને જ ખબર ધીસ ઇઝ હેમેક્રોમેટોસિસ. પર્શિયન બ્લુ દેખાય. ઓકે, પર્શિયન બ્લુ. ઓકે, હેમોક્રોમેટોસિસમાં કીધું માઇક્રોનોડ્યુલર સ્કેરોસિસ મોસ્ટ કોમન પૂછે તો માઇક્રોનોડ્યુલર સિરોસિસ. ઓકે, માઇક્રોનોડ્યુલર. ડાયાબિટીસ મલાઇટસ, બ્રોન્ઝ સ્કીન. પંચ્ડ આઉટ અલ્સર ઇન ધ ઇસોફેગસ. પંચ્ડ આઉટ કે દેટ ઇઝ પંચ્ડ આઉટ દેટ ઇઝ caused by HSV. Okay, this is new. Punch out ulcer in the esophagus are caused by HSV. Okay, infection with herpes simplex virus typically result in punched out ulcer. Okay, HSV esophagitis commonly occurring in immunocompromised patient. For diagnosis, the biopsy sample should be taken from the edge of the ulcer. ક્યાંથી લઈશું? That is edge of the ulcer. Edge of the ulcer. Okay, the following microscopic findings are noted. કે જોઈએ herpes simplex virus infection, that is eosinophilic A, Cowdry type A inclusion. Okay, Cowdry type A inclusion, large multinucleated virus infected cells. Large multinucleated virus infected cell, Cowdry type A inclusion. Okay, અને બીજું એજ ઓફ ધ અલ્સરમાંથી. ઓકે, બલ્બની ડિજનરેશન, ગ્રાઉન્ડ ગ્લાસ ચેન્જીસ ઇન ન્યુક્લિયાઈ અને કાઉડરી ટાઈપ એ ઇન્ટરન્યુક્લિયર એ તો કીધું. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ. દેટ ઇઝ આલ્ફા 1 એન્ટ્રીટિપ્સિન એ મેજર ઇનિબિટર ઓફ ધ એન્ઝાઇમ ઇલાસ્ટેઝ. ઓકે, આલ્ફા 1 એન્ટ્રીટિપ્સિન હશે મેજર ઇનિબિટર ઓફ ધ ઇલાસ્ટેઝનો ઇનિબિટર. ઓકે, આલ્ફા 1 એન્ટ્રીટિપ્સિન ડિફિશિયન્સી આમાં જોઈએ કોઝડ બાય મ્યુટેશન ઇન સર્પિના 1 જીન. ઓકે, લોકેટેડ ઇન ધ ક્રોમોઝોમ 14. તો સર્પિના જીનના મ્યુટેશનના લીધે, સર્પિના 1 જીનના લીધે. ઓકે, અને ધીસ જેનેટિક ડિફેક્ટ alter the configuration of the alpha 1 trypsin molecule and prevent the release from the hepatocyte. Okay, alpha 1 trypsin leading to low available concentration. The resulting process M5C માં થશે. ઓકે, M5C માં જોવા મળશે. ઓકે, પછી ઓલ આર ટ્રુ અબાઉટ ધ બેરેટ્સ એસોફેગસ એક્સેપ્ટ. તો બેરેટ્સની વાત કરીએ, બેરેટ્સમાં બધું સાચું, એક્સેપ્ટ કયું ખોટું? કોમ્પ્લિકેશન ઓફ ધ ક્રોનિક GERD યસ છે. સીન ઇન 10% ઇન્ડિવિજ્યુઅલ વિથ સિમ્ટમ ઓફ GERD બેરેટ્સમાં જોવા મળે. ઓકે, 10% GERD હોય તો એમાં જોવા મળે, ક્રોનિક GERDમાં થાય. પછી ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા. ઓકે, બેરેટ્સ ઇઝ ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા બાય ઇન્ક્રીઝ રિસ્ક ઓફ સ્ક્વેમસ, નોટ અ સ્ક્વેમસ, ઇટ ઇઝ એડિનો. તો બેરેટ્સમાં બા. ઓકે, બેરેટ્સમાં બા ફોર એડિનો. બેરેટ્સમાં એડિનો કાર્સિનોમાં જોવા મળે. ઓકે, ગોબલેટ સેલ ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા દેખાય, ગોબલેટ સેલ ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા, બેરેટ્સ ઇસોફેગસ. ઓકે, અને મેનેજમેન્ટ શું કરશો? સિએટલ પ્રોટોકોલ. ઓકે, સિએટલ પ્રોટોકોલ. કેન્સર હોય તો સર્જરી, ડિસ્પ્લેઝિયા હોય તો એબ્લેશન ઓફ એબનોર્મલ મ્યુકોઝા, અને બેરેટ્સ ઓનલી હોય તો મેટાપ્લેઝિયા, કન્ટિન્યુ 2 યરલી પ્રોટોકોલ. ઓકે, અને આમાં જોઈએ એબ્લેશનમાં લો ગ્રેડ હોય તો 6 મંથ અને હાઈ ગ્રેડ હોય તો 3 મહિના. ઓકે, વિચ ઓફ ધ ફોલોઈંગ ડિઝીઝ મોસ્ટ કોમનલી એસોસિએટ વિથ ધ ડાઉન સિન્ડ્રોમ? ડાઉન સિન્ડ્રોમ મારે કઈ એસોસિએટ? દેટ ઇઝ એલ્ઝાઇમર. એલ્ઝાઇમર એસોસિએટ વિથ ધ ડાઉન સિન્ડ્રોમ. અને કન્ડિશન મોસ્ટ કોમનલી એસોસિએટ ડાઉનમાં વાત કરીએ કઈ એસોસિએટેડ છે? ઇટ ઇઝ કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ અબાઉટ 35%. તો કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ મોસ્ટ કોમન એસોસિએટ વિથ ધ ડાઉન. ઓકે, તો જોજો કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ. ઓકે, કેટલી? 35%. જે જીઆઈ એનોમેલીઝ છે, સિરસુટાઇટિસ મીડિયા, હાઇપોથાઇરોઇડિઝમ, અલ્ઝાઇમર ઇન 30s and 40s, એપિલેપ્સી, ઓક્યુલર, રિડ્યુસ ફર્ટિલિટી, રિડ્યુસ લાઈફ સ્પાન, આ બધી. વિચ ઓફ ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ ટ્રુ રિગાર્ડિંગ ધ મોડિફાઈડ ડ્યુક ક્રાઇટેરિયા? મોડિફાઈડ ડ્યુક. ઓકે, શું છે? દેટ ઇઝ સિંગલ પોઝિટિવ બ્લડ કલ્ચર કોક્સિયલા બર્નેટી. ઓકે, સિંગલ હોય ને, સિંગલ પોઝિટિવ કલ્ચર, દેટ ઇઝ સિંગલ પોઝિટિવ બ્લડ કલ્ચર, દેટ ઇઝ પોઝિટિવ બ્લડ કલ્ચર ફોર કોક્સિયલા બર્નેટી ઇઝ મેજર ક્રાઇટેરિયા. ઓકે, બે નહીં, સિંગલ જ. ઓકે, સિંગલ પોઝિટિવ બ્લડ કલ્ચર. ઓકે, પછી આ વાત કરીએ ઇન્ટરલુકિન 1 ઇઝ એક્ટિવેટેડ બાય. પેલું એ કોણ એક્ટિવેટ કરશે? તો કેસ્પેઝ 1 એક્ટિવેટ ધ બાયોલોજીકલી એક્ટિવ ફોર્મ ઓફ ઇન્ટરલુકિન 1. તો કેસ્પેઝ 1 એક્ટિવેટ કરશે ઇન્ટરલુકિન 1ને. ઓકે, ઇન્ટરલુકિન 1 પાયરોપ્રોસિસમાં ઇન્વોલ્વ હોય. અ ફોર્મ ઓફ પ્રોગ્રામ સેલ ડેથ that different from the apoptosis and necrosis. Program cell death is different from apoptosis and necrosis. That is pyroptosis. It is involved in the clearance of the necrotic and microbe infected cells. It occurs in the following sequence: activation of the inflammasome complex, પછી complex 1, generation of IL-1 result in fever, inflammation, leukocyte recruitment. Okay,
flash cell culture in the colon caused by flash cell તો ખબર એન્ટામીબા histolytica જોઈએ. This is flash type ulcer દેખાય flash cell એન્ટામીબા histolytica. Which of the following true about the fever ફીવરમાં શું હોય હમણાં જ કીધું ઇન્ટરલોકિન 1 ઇઝ એન્ડોજીનસ પાયરોજન. ઓકે ઇન્ટરલોકિન 1 ઇઝ એન્ડોજીનસ પાયરોજન એ ટ્રુ છે. અને એસ્પિરિન ડિક્રીઝિસ ધ ફીવર બાય ઇનહિબ. તો ઇન્ક્રીઝ લખ્યું હોય તો એસ્પિરિન શું ઇન્ક્રીઝ નહીં કરે. એસ્પિરિન ડિક્રીઝિસ ધ ફીવર બાય ઇનહિબિટિંગ ધ પ્રોસ્ટાગ્લેન્ડિન સિન્થેસિસ. ઓકે ડિક્રીઝ કરશે. અને PGE2 ઓકે D2 લખ્યું એની જગ્યાએ E2 આવશે. રિસ્પોન્સિબલ ફોર resetting the temperature to higher level. Resetting the temperature to the higher level. અને ફીવર અકર ડ્યુરિંગ ઇન્ફ્લામેશન નો ઇન્સ્ટામિના લીધે નહીં થાય. ઓકે ઇન્ટરલોકિન 1 TNF પ્રોસ્ટાગ્લેન્ડિન કીધું. એક્સોજીનસ પાયરોજન કે દેટ ઇઝ લાઇપોપોલિકોસેક્રાઇડ અને સ્ટિમ્યુલેટ ધ લ્યુકોસાઇટ ટુ રિલીઝ એન્ડોજીનસ પાયરોજન એ થયા. ઓકે એસ્પિરિન ડિક્રીઝ ધ ફીવર બાય ઇનિબિટિંગ ધ પ્રોસ્ટાગ્લેન્ડિન સિન્થેસિસ. ઓકે આઈડેન્ટિફાય ધ એન્ટી એપોપ્ટોટિક ફેક્ટર. તો આપણે યાદ રાખવું એન્ટી એપોપ્ટોટિક કયા હતા BCL2 બીજા કયા છે BCL2 અને એન્ટી એપોપ્ટોટિક અહીંયા જોઈએ BCL2 BCLXL MCL1. પ્રોપેપ્ટોટિક તો પ્રો બકબક્સ બોલે બહુ વધારે પ્રોથીન બકબક્સ. અને સ્ટ્રેસ કયા તો બીડ બેમ્બીડ પુમા નોક્સા. એન્ટી એપોપ્ટોટિક BSL2 BSXL MCL1. ઓકે વોટ ઇઝ ધ ટાઈપ ઓફ નેક્રોસિસ અહીંયા દેખાય. ધીસ ઇઝ ફિબ્રિનોઇડ દેખાય. ઓકે ફિબ્રિનોઇડ નેક્રોટિક આર્ટરિયલ વોલ ફિબ્રિનોઇડ નેક્રોસિસ. ઓકે પેશન્ટ વિથ પોલીઆર્ટરાઇટિસ નોડોસામાં જોવા મળે ફિબ્રિનોઇડ નેક્રોસિસ. ઓકે વિચ ઓફ ધ ફોલોઇંગ ઇઝ રિસ્ક ફેક્ટર ફોર એલ્ઝાઇમર. એલ્ઝાઇમરમાં કયું રિસ્ક ફેક્ટર તો યાદ રાખજો ApoE4 ઇઝ ધ રિસ્ક ફેક્ટર ફોર ધ એલ્ઝાઇમર. ઓકે ApoE4 ઇઝ ધ રિસ્ક ફેક્ટર E4. એલ્કોહોલ એબ્યુઝ ઇઝ સ્ટ્રોંગલી એસોસિએટેડ વિથ ધ ડેવલપમેન્ટ ઓફ. તો એલ્કોહોલ એબ્યુઝ હોય તેમાં ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી થઈ જાય. ઓકે ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી ત્યારે એલ્કોહોલ એબ્યુઝ ઇઝ એસોસિએટેડ. ઓકે વિચ લિમ્ફોમા ઇઝ સ્ટ્રોંગલી એસોસિએટેડ વિથ ધ ઓવર એક્સપ્રેશન ઓફ ધ BCL2. ઓકે તો BCL2 ના ઓવર એક્સપ્રેશન આરે કયું લિમ્ફોમા એસોસિએટેડ ઇઝ ફોલિક્યુલર લિમ્ફોમા. ઓકે ફોલિક્યુલર લિમ્ફોમા અરાઇઝ ફ્રોમ ધ જર્મિનલ સેન્ટર 14-18 ટ્રાન્સલોકેશન અને બીજું શું છે દેટ ઇઝ ઓવર એક્સપ્રેશન ઓફ BCL2. ઓકે એક્સરે ઓફ ધ ગિવન બિલો યુરિન ટેસ્ટ વોઝ નોર્મલ. વિચ ઓફ ધ ફોલોઈંગ આવી રીતે દેખાય તો દેખાય સીધું લેંગર એન્સેલ લિટિયોસ્ટાઇટોસિસ. સોલિટરી પંચ આઉટ લાઇટિક દેખાય વિથ સ્ક્લેરોટિક રિમ. ઓકે સોલિટરી પંચ આઉટ લાઇટિક લીઝન વિથ સ્ક્લેરોટિક રિમ. Beveled age appearance along with the age of the patient with history of normal hematological and urinary test. Langer Hill cell lymphocytosis LCH. ઓકે આમાં શું છે કે 47 વર્ષનું ફિમેલ પેશન્ટ લોંગ સ્ટેન્ડિંગ હિસ્ટ્રી RHDA. સી ડાઇડ ઓન 3rd day following the mitral valve follow the following path. આ શું છે ધીસ ઇઝ ફિશ માઉથ. ઓકે ધીસ ઇઝ આ દેખાય કેલ્સિફિકેશન એન્ડ ફાઇબ્રોસિસ થઈ ગયું બટ ધીસ ઇઝ fish mouth or buttonhole appearance and rheumatic heart disease due to calcification and fibrosis. ઓકે કેલ્સિફિકેશન ફાઇબ્રોસિસ થઈ જાય. ઓકે અને આને કહેવાય મેકલમ પ્લેક્સ. ઓકે મેકલમ પ્લેક્સ shown below. This is મેકલમ પ્લેક્સ. ઓકે which of the following MI cause aneurysm as post MI complication. ઓકે કયું MI ઇન્ફાક્ટ જે એન્યુરિઝમ કરે એઝ અ પોસ્ટ MI કોમ્પ્લિકેશન. સબ એન્ડોકાર્ડિયલ ટ્રાન્સફર કયું છે દેટ ઇઝ એન્ટિરિયર ટ્રાન્સમ્યુરલ. ઓકે મસ્ત પોઈન્ટ છે. એન્ટિરિયર ટ્રાન્સમ્યુરલ એ in fact involved in the causing aneurysm as post MI complication. Posterior are more likely to conduction block, right ventricular involvement or both. Okay so posterior એ conduction block માં અને right ventricular involvement માં. interior that is interior transmural myocardial causing myocardial infarct cause aneurysm anterior transmural. Okay then which of the following is the correct statement regarding the Huntington's chorea. Okay which of the following is correct regarding the Huntington's chorea. So Huntington's chorea is a trinucleated repeated disorder